હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હેમાસ કિચન. આ વિડીયોને લાઈક કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા વિડીયોને શેર કરો. તો મિત્રો, આજની રેસીપી છે મેંદુ વડા, જેની માટે અડદની દાળને આપણે 5 થી 6 કલાક સુધી પલાળવાની છે. તે પલળી જાય એટલે આ રીતે ક્રશ કરીને ચેક કરી લેવાની. બરોબર પલળી હોય તો આપણે તેને ગ્રાઇન્ડરમાં ગ્રાઇન્ડ કરીશું. થોડી ક્વોન્ટિટીમાં દાળ લઈને દાળને ગ્રાઇન્ડ કરવાની છે. દાળને ક્રશ કરતી વખતે ધ્યાન રાખવાનું છે કે તેમાં સહેજ પણ પાણીનો ભાગ ના રહેવો જોઈએ. તો આ રીતે તેનું ટેક્સચર હશે, એને સ્મૂથ કરવા માટે આ રીતે ફેટવાનું છે. અને ફેટતી વખતે એક જ ડિરેક્શનમાં આપણે ફેટવાનું રહેશે, જેથી તેની અંદર એર ભરાશે અને એકદમ સ્મૂથ બનશે. તો એને ચેક કરવા માટે હું આ રીતે પાણીમાં નાખીને ચેક કરું છું. અને જો તે આ રીતે તરશે તો એનો મતલબ છે કે ટેક્સચર પરફેક્ટ છે. હવે આપણે તેમાં મરચાં એડ કરીએ, ઝીણી સમારેલી કોથમીર એડ કરીશું, 1 ટીસ્પૂન નમક અને ચપટી હિંગ છે તેને એડ કરી છે. બરાબર બધું મિક્સ કરીએ. તો મેંદુ વડા માટે બેટર રેડી છે. હવે આપણે સહેજ ભીનો હાથ કરીશું અને થોડી ક્વોન્ટિટીમાં બેટરને આ રીતે લઈએ. તેને બંને હાથથી આ રીતે કરીને રાઉન્ડ શેપ કરવાનો છે. ત્યારબાદ વચ્ચે હોલ પાડવાનો છે. તેલ ગરમ થઈ ગયું છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને હવે મેંદુ વડા નાખવાના છે. આપણા હાથેથી અંગૂઠાને સહેજ ધક્કો મારીને પાડવાના છે, એટલે ઇઝીલી પડશે. તો મીડિયમ આંચ પર જ હું એને ફ્રાય કરી રહી છું. પરફેક્ટ ગોલ્ડન બ્રાઉન કલર થઈ જાય એટલે આપણે એને ટર્ન કરીશું અને બીજી સાઈડ પણ એને થોડા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી ચડવા દઈએ. તો આ રીતે મેંદુ વડા તૈયાર થાય છે. જોઈ શકો છો કેટલા ક્રિસ્પી અને યમી મેંદુ વડા બન્યા છે. તો આવી જ અવનવી રેસીપીઓ જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો.